મિત્રો, આજે આપણે i10 ગ્રાન્ટમાં કુલિંગ કોઇલ ચેન્જ કરવાની છે. તેની માટે આપણે આખું ડેશબોર્ડ ખોલવું પડશે. તે પહેલાં આપણે બધા બટનો ચેક કરી લઈશું, કમ્પ્લીટ કામ કરે છે ને. જો ન કરતા હોય તો તેનું પણ સાથે કામ કરી નાખશું. i10 ગ્રાન્ટમાં હીટિંગના પડદાનો બહુ પ્રોબ્લેમ છે. લેફ્ટ સાઈડનું બધું ખુલી ગયું છે. હવે આપણે વચ્ચેનું ખોલશું. તમે જોઈ શકો છો, આખું ડેશબોર્ડ ખુલી ગયું છે i10 ગ્રાન્ટનું. હવે આપણે આમાં કુલિંગ કોઇલ ખોલશું. અહીંયા કુલિંગ કોઇલ આવશે. જો કુલિંગ કોઇલ જામ છે તે દેખાય છે થોડી એક બાજુ. આ આપણી નવી કુલિંગ કોઇલ છે જે ગાડીમાં ફિટિંગ કરવાની છે તે. આપણી નવી કુલિંગ કોઇલ ફિટિંગ થઈ ગઈ છે. i10 ગ્રાન્ટનું ડેશબોર્ડ પાછું ફિટિંગ કરી દીધું છે કુલિંગ કોઇલ નવી નાખીને. જોઈ શકો છો ફિટિંગ તમે. હવે આપણે ગાડીમાં પ્રેશર ભરાય છે, 300 સુધી પ્રેશર ભરવાનું. પ્રેશર ભરીને ગાડી આપણે પડી રહેવા દઈશું. પછી થોડોક ટાઈમ પછી ગેસ નાખશું. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું.